મિત્રો, આજના વિડીયોમાં લોકડાઉન 2 વચ્ચે સરકાર 20 એપ્રિલથી કયા જિલ્લામાં કેટલી છૂટ આપશે અને તમે કોઈ ધંધો શરૂ કરવા માગતા હોય તો તેના માટે સરકારે 7 ગાઈડલાઇન જાહેરાત કરી છે, જેની તમારે ફરજિયાત પાલન કરવું પડશે. તે તમામ માહિતી મેળવીશું. મિત્રો, રેડ ઝોન, ઓરેન્જ ઝોન અને ગ્રીન ઝોન, આ ત્રણેય ઝોનમાં જે જિલ્લા વહેંચાયેલા છે તેની તો પહેલાં માહિતી મેળવીશું કે રેડ ઝોનમાં કેટલા જિલ્લા આવે છે, ઓરેન્જ ઝોનમાં કેટલા જિલ્લા આવે છે અને ગ્રીન ઝોનમાં કેટલા જિલ્લા આવે છે. ત્યારબાદ એ પણ માહિતી મેળવીશું કે રેડ ઝોન, ગ્રીન ઝોન અને ઓરેન્જ ઝોનમાં જે જિલ્લા આવે છે તેની અંદર કઈ વસ્તુનું ધ્યાન રાખવી પડશે અને તેની અંદર જો તમે ધંધો શરૂ કરવા માગતા હશો તો સરકારે જે 7 ગાઈડલાઇન જાહેર કરી છે તેની પણ માહિતી મેળવીશું. તો મિત્રો, એક જ વિડીયોની અંદર તમામ માહિતી મળી જશે. આ તમામ માહિતી લેટેસ્ટ માહિતી છે ને તમને નકશા દ્વારા તમામ માહિતી સમજાવવામાં આવશે, તેથી ખાસ વિડીયો ઉપયોગી છે. વિડીયો ખાસ અંત સુધી જોજો, દરેક વસ્તુની માહિતી તમને ડિટેલમાં મળી જશે. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરી. મિત્રો, અહીંયા ગુજરાતનો મેપ જોઈ શકો છો. તેની અંદર પહેલાં વાત કરી તો રેડ ઝોનની અંદર જે જિલ્લાની જાહેરાત કરવામાં આવી છે, જે વિસ્તારની જાહેરાત કરવામાં આવી છે તેની વાત કરી. આની અંદર કોઈ પણ પ્રકારની છૂટછાટ મળવા પાત્ર નથી. આની અંદર જોઈએ તો મુખ્યત્વે 4 જિલ્લા છે, અમદાવાદ, ભાવનગર, સુરત અને વડોદરા. હવે અમદાવાદમાં પણ ઘણા વિસ્તાર છે, કોટ વિસ્તાર, દાણી, લીમડા, જમાલપુર ને દરિયાલપુર, જેની અંદરથી કોરોના વાયરસના સૌથી વધુ કેસ છે. આ વિસ્તારની અંદર લગભગ કરફ્યુ લગાવવામાં આવેલ છે. આ વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારની છૂટછાટ મળશે નહીં. ભાવનગરની અંદર પણ 2 વિસ્તાર છે, સાટિયાવાડ અને વડવા. સુરતની અંદર એક રાંદેર અને વડોદરામાં 2, નાગરવાડા અને તાદલજા. આ વિસ્તારમાં તો લગભગ કરફ્યુ લગાવવામાં આવેલ છે, પણ આ જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારની છૂટછાટ નહીં મળે. તમે ધંધો કે ગમે તે બહાર જવાની પણ છૂટછાટ નહીં મળે અને ધંધો પણ શરૂ નહીં કરી શકો. હવે બીજો વિસ્તાર જોઈએ કે જે ઓરેન્જ ઝોનમાં જાહેર કરવામાં આવ્યો છે, જ્યાં શરતોને આધીન છૂટછાટ મળવા પાત્ર છે. સૌથી વધુ જિલ્લા ઓરેન્જ ઝોનમાં સરકારે જાહેર કર્યા છે, 16 જિલ્લા છે. અહીંયા મેપમાં તમે જોઈ શકો છો. હવે જિલ્લા જોઈએ તો ગીર સોમનાથ, આણંદ, કચ્છ, બનાસકાંઠા, જામનગર, પંચમહાલ, મહેસાણા, પોરબંદર, મોરબી, રાજકોટ, સાબરકાંઠા, ભરૂચ, ગાંધીનગર, દાહોદ, પાટણ અને છોટાઉદેપુર. આ જે 16 જિલ્લા છે તેને ઓરેન્જ ઝોનમાં જાહેર કરવામાં આવ્યા છે. સૌથી વધુ જિલ્લા ઓરેન્જ ઝોનની અંદર જાહેર થયા છે, જ્યાં શરતોને આધીન છૂટછાટ મળશે. કેટલી છૂટ મળશે, શું કાંઈ મળશે એ આપણે આગળ જોઈશું. પહેલાં તો આપણે કયા જિલ્લાનો કયા ઝોનમાં સમાવેશ થઈ ગયો છે તે માહિતી મેળવી. હવે અંદર ત્રીજો ખાસ ગ્રીન ઝોન, જ્યાં પણ શરતોને આધીન છૂટછાટ મળવા પાત્ર છે, જ્યાં કોરોના વાયરસના કેસ સાવ ઓછા છે અને ક્વોરન્ટાઇન કરેલા લોકો પણ ઓછા છે, અથવા તો સાવ કોરોનાના કેસ નથી, એવા ને ગ્રીન ઝોનમાં જાહેર કરવામાં આવ્યા છે, જ્યાં થોડીક વધુ છૂટછાટ મળશે. તેવા કુલ 13 જિલ્લા છે: ખેડા, વલસાડ, તાપી, મહીસાગર, નર્મદા, સુરેન્દ્રનગર, નવસારી, અમરેલી, બોટાદ, અરવલ્લી, ડાંગ, દ્વારકા અને જૂનાગઢ. આ 13 જિલ્લાને ગ્રીન ઝોનની અંદર જાહેર કરવામાં આવ્યા છે, જ્યાં શરતોને આધીન છૂટછાટ મળશે, થોડીક વધુ છૂટછાટ મળશે. મિત્રો, તો જે આપણે ખાસ જે ઓરેન્જ અને ગ્રીન ઝોન જોયા, ત્યાં કલેક્ટરની આગેવાની હેઠળ એક 7 સભ્યની કમિટી બનશે. એ કમિટી નક્કી કરશે કે કયા ધંધાને તેના વિસ્તારમાં છૂટછાટ આપવી, તેની પાસેથી પરમિશન લેવી પડશે અને તે મુજબ તમે ધંધો વ્યવસાય શરૂ કરી શકશો. હવે ખાસ તમે ધંધો કે વ્યવસાય શરૂ કરો તો તમારે 7 સરકારની ગાઈડલાઇન્સ છે તેનું ફરજિયાતપણે પાલન કરવું પડશે. આ ખાસ જોજો 7 ગાઈડલાઇન્સ કઈ છે જેનું દરેક વ્યક્તિએ પાલન કરવું ફરજિયાત છે. જો તમે આનું પાલન નહીં કરો તો કાયદેસર તમારા વિરુદ્ધ કાર્યવાહી થઈ શકે છે અને તમારો ધંધો કે વ્યવસાયને બંધ કરવામાં આવે છે. હવે પહેલી ગાઈડલાઇન જોઈએ તો નિર્ધારિત સમય કરતાં વહેલા કે મોડા કામ નહીં કરી શકાય. કામ માટે સમય નક્કી કરવામાં આવશે, એટલે ફિક્સ સરકાર સમય નક્કી કરશે. જે તે કલેક્ટર હશે તમારા વિસ્તારના, એ સમય કરશે નક્કી, એ મુજબ ગાઈડલાઇન બહાર પડશે. એ સમયમાં તમે કામ કરી શકશો. તેથી વધારે કે ઓછો સમય કામકાજ નહીં કરી શકો. જે તે જગ્યાએ મહિલા શ્રમિકો હોય તો તેમને સાંજના 7થી સવારના 6 વચ્ચે કામે નહીં રાખી શકાય. આ પણ એક ખાસ છે. મહિલા શ્રમિક માટે સાંજના 7થી સવારના 6ની વચ્ચે કામકાજની છૂટ આપવામાં નહીં આવે. શ્રમિકોને રહેવા માટેની પૂરતી વ્યવસ્થા સોશિયલ ડિસ્ટન્સિંગ સાથેનું પાલન મુજબ કરવાની રહેશે. એટલે શ્રમિકો તમારી કામ કરતા હોય તેની વ્યવસ્થા તમારે જે તે એકમવારે કરવાની પડશે અને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે રહેવાની વ્યવસ્થા કરવી પડશે. થર્મલ ગનનો ફરજિયાત ઉપયોગ કરવો પડશે. સેનેટાઇઝેશનનો, માસ્કનો ફરજિયાતપણે ઉપયોગ કરવાનો રહેશે.
કર્મચારી જો રહેતા ન હોય ને અવર જવર કરતા હોય તો ફિક્સ જગ્યા નક્કી કરવી પડશે અને તેની જવાબદારી પણ જે તે એકમની રહેશે. ફેક્ટરીઓમાં 12 કલાકની શિફ્ટ મુજબ જ કામ થશે. 12 કલાકથી વધુ તમે કામ નહીં કરાવી શકો. 12 કલાક મુજબ જ કામ કરવાનું રહેશે. અને જે વિસ્તાર હોટસ્પોટ કે ક્વોરન્ટાઇન વિસ્તારમાંથી કોઈ કર્મચારી આવે નહીં એની તકેદારી જે તે કર્મચારીની જે તે એકમની રહેશે. ખાસ એ હોટસ્પોટ વિસ્તાર જાહેર કર્યા છે સરકારે, ક્વોરન્ટાઇન વિસ્તાર જાહેર કર્યા છે, ત્યાંથી કોઈ પણ કર્મચારી તમારા એકમ ઉપર કામમાં ન આવે તેની જવાબદારી જે તે એકમની રહેશે. તો મિત્રો, આ ત્રણેય ઝોનવાઇઝ જિલ્લા જોયા અને આ શરતનું તમારે પાલન કરવું પડશે. 20 તારીખથી આ શરતી મુજબ છૂટછાટ સરકાર આપી રહી છે. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય હિન્દ, વંદે માતરમ.